हेलो एवरीवन, किश्वक करियर एकेडमी गांधीनगर की ऑफिशियल यूट्यूब चैनल पर तमारू हार्दिक स्वागत है। मित्रों, आज आप चर्चा करीशू 19 ऑगस्ट 2020 मोस्ट आईएमपी करंट अफेर्स, जो तमने आवनारी गुजरात की तमाम स्पर्धात्मक परीक्षाओं में खूब ज उपयोगी निवडशे। तो वीडियो ने शुरुआत थी अंत सुधी जोवानो आग्रह राखजो। जे पण मित्रों चैनल पर सौप्रथम वक्त हो, नीचे आप रेड बटन ने प्रेस कर किश्वा करियर एकेडमी यूट्यूब चैनल ने सब्सक्राइब करजो, वीडियो ने लाइक और तमारा मित्रों में शेयर करजो। आप अमारी टेलिग्राम चैनल किश्वा ऑफिशियल गांधीनगर पर जॉइन थी सको, ज्यां तमने यूट्यूब चैनल पर आता दरेक वीडियो ने लिंक आ उपरांत जे जीके पॉइंट ऑफ व्यू जो किश्वा करियर एकेडमी जो मटीरियल है तो पण तमने त्यां उपलब्ध रहेशे। तो किश्वा करियर एकेडमी की जो ऑफिशियल टेलिग्राम चैनल है @KishwaOfficial_Gandhinagar, जेनी लिंक आपने वीडियो डिस्क्रिप्शन में उपलब्ध रहेशे, तो तेने जॉइन कर लेवा विनती। तो हवे शुरू करिए आज आप 19 ऑगस्ट 2020 मोस्ट आईएमपी करंट अफेर्स। सौ प्रथम प्रश्न की बात करिए तो ताजेतर में क्या भारत चूंटनी कमिश्नरे एम पदे थी राजीनामु आप? सुनील अरोरा, राजीव कुमार, अशोक लवासा के सुशील चंद्रन? तो भारत जे इलेक्शन कमिश्नर है अशोक लवासा, एमने ताजेतर में चूंटनी कमिश्नर पदे थी राजीनामु आप। तो भारतना जे चूंटनी कमिश्नर है अशोक लवासा, तेमणे तेमना पद पर राजीनामु आप। तो तेमणे जे भारतना राष्ट्रपति है रामनाथ कोविंद, तेमने आ राजीनामु जे छे रिजिग्नेशन लेटर ए सुप्रत कर्यु छे। तेमने शा माटे राजीनामु आप्यु छे? तो जे लवासा है अशोक लवासा, तेमने सप्टेम्बर 2020 अंदर फिलिपाइन्स में जे एशियन डेवलपमेंट बैंक आवेली छे त्याना वाइस प्रेसिडेंट एटले उपप्रमुख बनावामां आव्या छे, ते माटे तेमणे हवे आज भारतना जे इलेक्शन कमिश्नर छे तेना पदे थी राजीनामु आप्यु छे। तो भारतना इलेक्शन कमिश्नर छे, चीफ इलेक्शन कमिश्नर नथी, आ इलेक्शन कमिश्नर छे, तेमणे आ पदे थी राजीनामु आप्यु छे। तो तेओ खानगी क्षेत्रनी कामगीरी, जाहिर खानगी भागीदारीना प्रभारी दिवाकर गुप्तानुं स्थान लेशे। तो जे एडीबीना जे वाइस प्रेसिडेंट छे ए हालमां कोण छे? तो दिवाकर गुप्ता। तेओ तेमनो कार्यकाळ पूर्ण थवाना कारणे हवे तेओ राजीनामु आप्युं छे, तेथी हवे जे अशोक लवासा छे तेओ ते दिवाकर गुप्तानुं स्थान लेशे। हवे तो अशोक लवासानी वात करवामां आवे तो अशोक लवासा छे जेओ हरियाणा केडरना 1980 बेचना निवृत्त भारतीय वहीवटी सेवा एटले के आईएएस अधिकारी छे, जेमणे 23 जान्युआरी 2018 रोज भारतना चूंटनी कमिश्नर तरीकेनो हवालो संभाळ्यो हतो। तेमने सुशासन एटले गुड गवर्नन्स नीति सुधारणानी पहल माटेना तेमना फाळा माटे तेओ जाणीता छे। तेमने 2019 ऑस्ट्रेलियानी जे सर्दन क्रॉस यूनिवर्सिटी द्वारा इंटरनेशनल एल्युमन्स इम्पेक्ट एवोर्डथी सम्मानित करवामां आव्या हता, एटले 2019 तेमने आ एवोर्डथी सम्मानित करवामां आव्या छे। कोने? तो अशोक लवासाने। आजे ऑस्ट्रेलियानी एक यूनिवर्सिटी जेनुं नाम छे सधर्न क्रॉस यूनिवर्सिटी, तेना द्वारा इंटरनेशनल एल्युमन्स इम्पेक्ट एवोर्डथी सम्मानित करवामां आव्या छे। હવે મિત્રો, ભારતના જે ચીફ ઇલેક્શન કમિશનરની વાત કરવામાં આવે તો તાજેતરમાં ભારતના જે મુખ્ય ચૂંટણી કમિશનર કોણ છે? મુખ્ય ચૂંટણી કમિશનર એટલે કે ચીફ ઇલેક્શન કમિશનર, તો સુનિલ અરોરા, તેઓ ભારતના ચીફ ઇલેક્શન કમિશનર છે। હવે એડીબીની વાત છે તો એડીબીના જે પ્રમુખ કોણ છે? તો મત્સુગુ અસાકાવા, એવો જે એશિયન ડેવલપમેન્ટ વિકાસ બેંક છે, એશિયન વિકાસ બેંક તેના પ્રમુખ છે। નેક્સ્ટ ક્વેશ્ચનની વાત કરીએ તો તાજેતરમાં કઈ કંપનીએ આઈપીએલ 2020ની ટાઇટલ સ્પોન્સરશીપ મેળવી છે? વિવો, રિલાયન્સ, ડ્રીમ ઇલેવન કે અમેઝોન? તો તાજેતરમાં જે સ્ટાર્ટઅપ જે છે ગેમિંગ સ્ટાર્ટઅપ ડ્રીમ ઇલેવન, તેના દ્વારા આજે ઇન્ડિયન પ્રીમિયર લીગ જે 2020ની જે સિઝન છે તેના માટેના ટાઇટલ સ્પોન્સરશીપ મેળવી છે। તો જે ડ્રીમ ઇલેવન છે તેને આ ટાઇટલ સ્પોન્સરશીપ 2020ની જે અબુધાબી દુબઈની અંદર જે આઈપીએલ યોજવાની છે તેના માટે આ એક ટાઇટલ જે ટાઇટલ ટ્રોફી છે તેના માટેની સ્પોન્સરશીપ મળી છે। હવે ઇન્ડિયન પ્રીમિયર લીગ 2020ના સિઝનનો ખિતાબ ફેન્ટાસી સ્પોર્ટ્સ પ્લેટફોર્મ ડ્રીમ ઇલેવન છે તેના દ્વારા મેળવવામાં આવ્યો છે। ગેમિંગ જે આજે કોણ છે? તો ડ્રીમ ઇલેવન એક ગેમિંગ સ્ટાર્ટઅપ છે જે 222 કરોડની આ સ્પોન્સરશીપ ટાઇટલના રાઇટ્સ મેળવ્યા છે, એટલે જે 440 કરોડનું જે વિવો ટાઇટલ સ્પોન્સર હતો, પરંતુ હાલમાં જે ભારત અને ચાઇના વચ્ચે જે ટેન્શન ક્રિએટ થયું તે અંતર્ગત જે ઇન્ડિયન જે ચાઇનીઝ જે કંપનીઓ છે તેના જે બોયકોટની જે વાત આવી ત્યાર પછી વિવોને આનાથી રિજેક્ટ કરવામાં આવી
એટલે તેને બેન કરવામાં આવી. તેથી જે ડ્રીમ ઇલેવનને નવી સ્પોન્સરશીપ, જે બોલીમાં જે કંપની હતી તેની અંદર 222 કરોડના રાઇટ્સ સાથે તેને સ્પોન્સરશીપ મળી છે. આઈપીએલ 2020ના ટાઇટલ સ્પોન્સરશીપ માટેની પહેલાં પસંદ કરેલી ચાઇનીઝ જે મોબાઈલ કંપની હતી વિવોના બહાર નીકળ્યા પછી ડ્રીમ ઇલેવનને બીસીસીઆઈ દ્વારા એક્સપ્રેશન ઓફ ઇન્ટરેસ્ટ એટલે કે ઈઓઆઈ હેઠળના અધિકાર માટે આમંત્રણ અપાયું હતું. એટલે એમના માટે જે બોલી લાગી હતી તેની અંદર જે ડ્રીમ ઇલેવન છે તેણે આની અંદર 222 કરોડની એટલે 2020ના માટે જ 222 કરોડ એને ચૂકવવાના રહેશે. અને આજે આની એન્ડિંગ એટલે એક્સપાયરી ડેટ ક્યારે છે તો 31 ડિસેમ્બર 2020 સુધી આની એક્સપાયરી ડેટ રહેશે. એટલે ત્યાં સુધી તેની જોડે સ્પોન્સરશીપનું ટાઇટલ રહેશે. ત્યાર પછી ફરીથી આની એક સ્પોન્સરશીપ ઓફિશિયલ ગોઠવવામાં આવશે જે નવી સિઝન માટે. અત્યારે ટેમ્પરરી આ ડ્રીમ ઇલેવનને સ્પોન્સરશીપ મળી છે. હવે ડ્રીમ ઇલેવનની વાત કરવામાં આવે તો મિત્રો ગેમિંગ સ્ટાર્ટઅપ છે અને ભારતની અંદર ખૂબ જ પ્રખ્યાત છે. તો તેના જે સ્થાપક કોણ છે તો હર્ષ જૈન અને ભાવિત શેઠ આ જે છે એ ડ્રીમ ઇલેવનના સ્થાપક છે. હવે મિત્રો બીસીસીઆઈની વાત કરવામાં આવે તો વારંવાર બીસીસીઆઈનું જે ફૂલ ફોર્મ પૂછવામાં આવતું હોય છે તો તેનું ફૂલ ફોર્મ યાદ રાખવાનું છે બોર્ડ ઓફ કંટ્રોલ ફોર ક્રિકેટ ઇન ઇન્ડિયા. એટલે તમારે પહેલું ઓફ યાદ રાખવાનું છે, બોર્ડ ઓફ કંટ્રોલ પછી ફોર આવશે અને ઇન્ડિયા, કારણ કે આ બે શબ્દની અંદર કન્ફ્યુઝ થવાય છે. તો બોર્ડ ઓફ કંટ્રોલ ફોર ક્રિકેટ ઇન ઇન્ડિયા એ બીસીસીઆઈનું ફૂલ ફોર્મ છે. તેની સ્થાપના ક્યારે કરવામાં આવી હતી તો ડિસેમ્બર 1928ની અંદર તેની સ્થાપના કરવામાં આવી. તેનું હેડક્વાર્ટર ક્યાં આવ્યું છે તો જે વાનખેડે સ્ટેડિયમ છે મુંબઈ ત્યાં બીસીસીઆઈનું હેડક્વાર્ટર આવ્યું છે. વર્તમાનમાં તેના અધ્યક્ષ કોણ છે તો સૌરવ ગાંગુલી તેના અધ્યક્ષ છે. અને તેના જે સેક્રેટરી કોણ છે તો જય શાહ એ તેના સેક્રેટરી છે. હવે જે ભારતીય ટીમના જે પુરુષ ટીમના જે કોચ કોણ છે તો રવિ શાસ્ત્રી એ ભારતીય પુરુષ ટીમના કોચ છે. અને જે મહિલા ટીમ છે તેના કોચ કોણ છે તો વુરકેરી વેંકટ રામન કે જે ભારતીય વુમેન્સ જે મહિલા ટીમ છે તેના કોચ છે. નેક્સ્ટ ક્વેશ્ચનની વાત કરવામાં આવે તો દર વર્ષે વિશ્વ માનવતા દિવસ એટલે વર્લ્ડ હ્યુમેનિટેરિયન ડે ક્યારે મનાવવામાં આવે છે, 17 સપ્ટેમ્બર 18 જુલાઈ 19 ઓગસ્ટ કે 20 જૂન. તો દર વર્ષે 19 ઓગસ્ટના દિવસે વિશ્વ માનવતા દિવસ એટલે વર્લ્ડ હ્યુમેનિટેરિયન ડે સેલિબ્રેટ કરવામાં આવે છે. ક્યારે તો 19 ઓગસ્ટના દિવસે આ દિવસની ઉજવણી કરવામાં આવે છે. તો જે વિશ્વ માનવતા દિવસ છે એટલે 19 ઓગસ્ટના દિવસે વૈશ્વિક સ્તરે એટલે વૈશ્વિક સ્તરે ગ્લોબલ જે લેવલ ઉપર આની ઉજવણી કરવામાં આવે છે. માનવતાની સેવા કરવા માટે જેણે પોતાનું જીવન ગુમાવ્યું છે અથવા જોખમમાં મૂક્યું છે તેમને શ્રદ્ધાંજલિ આપવા માટે આ દિવસની ઉજવણી કરવામાં આવે છે. હવે આ વર્ષે જે માનવતા દિવસ વિશ્વ માનવતા દિવસ 2020ની અંદર ઉજવવામાં આવ્યો છે એ 11મી આવૃત્તિ છે. એટલે 11મી વખત આ તેની ઉજવણી થઈ રહી છે. 2020નો જે વિશ્વ માનવતા દિવસ 19 ઓગસ્ટ 2020ના દિવસે ઉજવવામાં આવ્યો છે તેની આ 11મી આવૃત્તિ છે. હવે 19 ઓગસ્ટ 2020ના રોજ વિશ્વ માનવતા દિવસની ઉજવણી કરવા માટે જે આ વખતે અભિયાન શરૂ કરવાનું છે જેનું નામ છે હેશટેગ રિયલ લાઈફ હીરોઝ નામનું એક વૈશ્વિક અભિયાન શરૂ કરવામાં આવશે. એટલે આ વર્ષે જે 2020ની અંદર જે 19 ઓગસ્ટના દિવસે જે વિશ્વ માનવતા દિવસ ઉજવવાનો છે તેના માટે એક અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. એક વર્ચ્યુઅલ અભિયાનની શરૂઆત કરવામાં આવનારી છે. તો જે COVID-19ની જે મહામારી છે તેના માટે આજે હેશટેગ રિયલ લાઈફ હીરોઝ નામનું એક વૈશ્વિક ગ્લોબલ જે કેમ્પેન છે એની શરૂઆત કરવામાં આવશે. જેમણે જોખમ અને લોકપ્રિયતાની ઈચ્છા વિના મુશ્કેલ સંજોગોમાં અન્યને મદદ કરવા માટે પૂર્ણ પ્રયાસો કર્યા છે તેમનો આભાર વ્યક્ત કરવામાં આવશે. કારણ કે જે COVID-19ના કારણે જે ફ્રન્ટલાઇનર જે વર્કર છે કોરોના વોરિયર્સ છે તેમણે પોતાના જીવની પરવા કર્યા વગર અને લોકપ્રિયતાની ચાહના વગર તેમણે મુશ્કેલ પરિસ્થિતિમાં અન્યને મદદ કરવા માટે જે સંપૂર્ણ પોતાની એફર્ટ લગાવી છે તેમના માટે થેન્ક યુ વ્યક્ત કરવા માટે એટલે તેમનો આભાર વ્યક્ત કરવા માટે આ જે કેમ્પેન એટલે હેશટેગ રિયલ લાઈફ હીરોઝ નામનું એક કેમ્પેન વૈશ્વિક સ્તરે આ વર્ષે શરૂ કરવામાં આવનારું છે. આ વર્ષે વિશ્વ માનવતા દિવસ એવા સમયે આવ્યો છે કે જ્યારે તાજેતરના મહિનાઓમાં જે COVID-19 છે તેના રોગચાળાની અંદર આખું વિશ્વ ઝઝૂમી રહ્યું છે. કારણ કે હાલમાં જે 2019ના એન્ડિંગથી જે COVID-19 શરૂ થયું અને અત્યારે પણ આખું વિશ્વ આની સામે ઝઝૂમી રહ્યું છે અને હજુ પણ એનો જે COVID-19નો એન્ડિંગ ક્યારે આવશે કોઈને પણ ખબર નથી. તો આવી પરિસ્થિતિમાં વિશ્વ માનવતા દિવસ આવ્યો છે
तो आपणे जे रियल ओरिजिनल में जे रियल लाइफ हीरो छे, आपणे जे फिल्मे हीरो होय छे तेमने आपणे एक धन्यवाद आपीए छीए ने एमने पोताना हीरो गणीए छीए, पण जे रियल लाइफमां हीरो छे कि जेमणे मानवता माटे कि जेमने पोतानो जीवनी परवा कर्या विना मुश्किल समयनी अंदर आजे विश्वने बचाववा माटे आज मानवताने साचवा माटे मानवताने बचाववा माटे जे पोतानो एफर्ट लगावी रह्या छे तेमने ओरिजिनलमां थैंक यू व्यक्त करवानो आ साचो समय छे। तो आ दिवसे जेवो बीजो कोई दिवस होई शके नहीं ते माटे आ वखते जे कैम्पेन राखवामां आव्युं छे तेनो आ कैम्पेनो मेन उद्देश्य ए छे। हवे मित्रों विश्व मानवता दिवस जे छे तेनो इतिहास जाणीए, कारण के कोईपण दिवस होय तो तेना कोईपण रीजन होवाना कारणे तेनु सेलिब्रेशन करवामां आवतुं होय। तो आ दिवसनी वात करवामां आवे तो जे इराक जे देश छे तेनी अंदर जे बगदाद जे सीटी छे तेनी अंदर 19 ऑगस्ट 2003 रोज केनाल होटल पर जे हुमलो करवामां आव्यो हतो अने जेमां 22 लोकोना निर्दयताथी हत्या करवामां आवी हती। तेमांथी एक इराकनो मुख्य मानवतावादी हतो, एके जे मानवता माटे कार्यकर्ता हतो एक्टिविस्ट हतो तेनुं पण आनी अंदर मृत्यु थयुं हतुं। अने 2003 अंदर 19 ऑगस्टना दिवसे बगदादनी अंदर आ हुमलो करवामां आव्यो हतो अने 22 लोकोनी निर्दयताथी हत्या करवामां आवी हती। આ ઘટના બાદ જે સંયુક્ત રાષ્ટ્રની જે મહાસભા છે એટલે યુનાઇટેડ નેશન જનરલ એસેમ્બલી તેણે વર્ષ 2009ની અંદર બોમ્બ એટેકની યાદમાં આ દિવસને વિશ્વ માનવતા દિવસ તરીકે ઉજવવાનું જાહેર કર્યું હતું। એટલે દર વર્ષે 2009થી આ ઉજવવામાં આવે છે, 2020 ચાલે છે, એટલે આ વખતે જે 2020ની જે આવૃત્તિ છે એ 11મી આવૃત્તિ છે। હવે મિત્રો નેક્સ્ટ ક્વેશ્ચનની વાત કરીએ તો તાજેતરમાં સત્યપાલ મલિકની કયા રાજ્યના નવા રાજ્યપાલ તરીકે નિમણૂક કરવામાં આવી છે, મેઘાલય, નાગાલેન્ડ, સિક્કિમ કે આસામ? તો તાજેતરમાં જે સત્યપાલ મલિક છે કે તેમની મેઘાલયના જે નવા ગવર્નર અથવા રાજ્યપાલ તરીકે નિમણૂક કરવામાં આવી છે। મિત્રો આ એક ખૂબ જ ચર્ચિત નામ છે, છેલ્લા 2 વર્ષથી સત્યપાલ મલિકનું નામ ખૂબ જ ચર્ચામાં છે। જે કોવિડ 370ની કલમ હટાવવામાં આવી એ વખતે જે જમ્મુ કાશ્મીરના રાજ્યપાલ તરીકે તેઓ કાર્યરત હતા અને અત્યારે જે ગોવાના રાજ્યપાલ તરીકે કાર્યરત હતા અને હવે તેમને મેઘાલયના નવા રાજ્યપાલ તરીકે તેમની નિમણૂક કરવામાં આવી છે। તો તમારે આ નામ યાદ રાખવાનું છે કે સત્યપાલ મલિક તેઓ હવે કયા રાજ્યના છે, તો મેઘાલયના છે, નથી જમ્મુ કાશ્મીરના કે નથી ગોવાના, હવે મેઘાલયના નવા જે રાજ્યપાલ તરીકે તેમની નિમણૂક કરવામાં આવી છે। તો ભારતના જે પ્રેસિડેન્ટ છે રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદ તેમના દ્વારા સત્યપાલ મલિકની 18 ઓગસ્ટ 2020ના રોજ મેઘાલયના નવા રાજ્યપાલ તરીકે નિમણૂક કરવામાં આવી છે। આ પહેલાં તેઓ ગોવાના રાજ્યપાલ તરીકે ફરજ બજાવી રહ્યા હતા અને સત્યપાલ મલિક છે એ કોનું સ્થાન લે છે, તો વર્તમાનમાં જે મેઘાલયના જે રાજ્યપાલ છે તથાગત રોય તેઓ તેમનું જે 5 વર્ષનો જે કાર્યકાળ છે તે પૂરો કર્યો છે અને તેમણે 3 વર્ષ સુધી જે તેમનું સ્થાન લે છે, આજે તથાગત રોય છે તેમણે પોતાનો કાર્યકાળ પૂરો કર્યો એટલે તેઓ નિવૃત્ત થયા છે। હવે સત્યપાલ મલિક છે તેઓ હવે મેઘાલયના નવા રાજ્યપાલ તરીકે કાર્ય સંભાળશે। તેમણે 3 વર્ષ સુધી ત્રિપુરાના રાજ્યપાલ અને બાકીના 2 વર્ષ સુધી મેઘાલયના રાજ્યપાલ જે તથાગત રોય છે તેઓ અગાઉ પણ તમારે યાદ રાખવાનું છે ત્રિપુરાના રાજ્યપાલ અને જે મેઘાલયના રાજ્યપાલ તરીકે તેઓ કાર્ય કરી ચૂક્યા હતા અને હવે તેઓ નિવૃત્ત થયા છે, તેથી હવે જે સત્યપાલ મલિક છે તેઓ તેમનું સ્થાન લેશે। હવે તો ગોવાના જે રાજ્યપાલ હતા તેઓ સત્યપાલ મલિક છે તેઓ, હવે જે મહારાષ્ટ્રના જે રાજ્યપાલ છે ભગતસિંહ કોશિયારી તેમની જે હવે જે ચાર્જ છે ગોવાના રાજ્યપાલ તરીકેનો વધારાનો ચાર્જ ભગતસિંહ કોશિયારીને ગોવાનો આપવામાં આવ્યો છે, એટલે ગોવાના રાજ્યપાલ તરીકે વર્તમાનમાં કાર્યકારી રાજ્યપાલ છે ભગતસિંહ કોશિયારી તેમને વધારાનો ચાર્જ આપવામાં આવ્યો છે। વર્તમાનમાં બીજું એક એવું રાજ્ય છે કે જેનો ચાર્જ સોંપવામાં આવ્યો છે તો જે મધ્યપ્રદેશના જે ઉત્તરપ્રદેશના જે રાજ્યપાલ છે આનંદીબેન પટેલ તેમને જે મધ્યપ્રદેશના જે રાજ્યપાલ છે તેનો વધારાનો ચાર્જ સોંપવામાં આવ્યો છે, કારણ કે જે મધ્યપ્રદેશના જે રાજ્યપાલ છે તેમનું વર્તમાન લાલજી ટંડન તેમનું વર્તમાન તાજેતરના સમયની અંદર નિધન થયું હતું, જેથી આનંદીબેન પટેલ છે તેમને ઉત્તરપ્રદેશ સિવાય મધ્યપ્રદેશના રાજ્યપાલ તરીકે પણ વધારાનો ચાર્જ સોંપવામાં આવેલો છે। હવે તો સત્યપાલ જે મલિક છે તે ખૂબ જ ચર્ચિત નામ છે, હવે રાજ્યપાલ તરીકે તેમણે કઈ કઈ સેવાઓ ભૂતકાળની અંદર આપેલી છે, તો તેઓ જે બિહારના રાજ્યપાલ તરીકે અગાઉ હતા અને ત્યાર પછી એટલે જ્યારે એનડીએની નવી સરકાર બની 2014ની અંદર ત્યાર પછી તેમને સૌપ્રથમ બિહારના રાજ્યપાલ તરીકે તેમને નિયુક્ત કરવામાં આવ્યા હતા અને પછી ઓગસ્ટ 2018ની અંદર
તેમને રાજ્યપાલ બનાવવામાં આવ્યા જમ્મુ કાશ્મીર રાજ્યના. એ વખતે અત્યારે જે કેન્દ્ર શાસિત પ્રદેશ છે પણ તત્કાલીન જે જમ્મુ કાશ્મીર રાજ્ય હતું તેના રાજ્યપાલ તરીકે તેમને નિયુક્ત કરવામાં આવ્યા. તેઓ ઓગસ્ટ 2018 થી ઓક્ટોબર 2019 સુધી જમ્મુ કાશ્મીર રાજ્યના રાજ્યપાલ તરીકે ફરજ બજાવી હતી. ત્યારબાદ તેમણે જે તેમનો કાર્યકાળ હતો તે દરમિયાન ઓગસ્ટ 2019ની અંદર કલમ જે 370 છે, આર્ટિકલ 370 રદ કરવાનો બંધારણીય નિર્ણય, જે જમ્મુ કાશ્મીરનો જે વિશેષ દરજ્જો હતો તેને ખતમ કરવામાં આવ્યો હતો. એટલે તેમના જ કાર્યકાળ દરમિયાન જે 370ની જે કલમ છે તેને રદ કરવામાં આવી હતી. એટલે તેમના જે 1-1.5 વર્ષના સમયગાળા દરમિયાન આ એક મહત્ત્વની ઘટના બની હતી કે જ્યારે તેઓ રાજ્યપાલ બન્યા ત્યારે જે પીડીપી અને જે બીજેપીની જે કમ્બાઈન ગઠબંધનની સરકાર હતી તેમાંથી જ્યારે બીજેપી ખસ્યું એટલે તેણે સમર્થન પાછું લીધું. પછી જ્યારે સરકાર ના બની તો તેમણે રાજ્યપાલના જે હોદ્દાનો ઉપયોગ કરી, સત્તાનો ઉપયોગ કરી અને ત્યાં રાજ્યપાલનું શાસન લગાવ્યું. અને ત્યાર પછી તેમણે બીજા 6 મહિના પછી એટલે ડિસેમ્બર 2018ની અંદર તેમણે ત્યાં રાષ્ટ્રપતિ શાસન લગાવ્યું. અને ત્યાર પછી જે બંધારણીય જોગવાઈને અનુલક્ષીને ઓગસ્ટ 2019ની અંદર જે આર્ટિકલ 370 અને 35 છે એને રદ કરવામાં આવ્યો હતો. અને જ્યારે 31 ઓક્ટોબર 2019ના દિવસે લદ્દાખ અને જે જમ્મુ કાશ્મીરને યુનિયન ટેરિટરી જાહેર કરવામાં આવ્યા ત્યારે તેમને ત્યાંથી લઈ અને જે જમ્મુ ગોવાના રાજ્યપાલ તરીકે નિમણૂક કરવામાં આવી હતી. અને ત્યાર પછી જે જમ્મુ કાશ્મીરના પ્રથમ જે લેફ્ટનન્ટ ગવર્નર, કારણ કે ત્યાર પછી તેમને ઉપરાજ્યપાલ કેન્દ્ર શાસિત પ્રદેશમાં હોય છે, તો જે ગિરીશચંદ્ર મુર્મુ છે તેમને ત્યાંના ઉપરાજ્યપાલ બનાવવામાં આવ્યા હતા. તો ઓક્ટોબર 2019ની અંદર ગોવાના રાજ્યપાલ તરીકે તેમને નિમણૂક કરવામાં આવી સત્યપાલ મલિકની. અને હવે ઓગસ્ટ 2020ની અંદર તેમને મેઘાલયના રાજ્યપાલ તરીકે નિમણૂક કરવામાં આવી છે. મિત્રો, હવે મેઘાલયની વાત કરવામાં આવે તો જો આપણે જીકે પોઈન્ટ ઓફ વ્યૂ વાત કરીએ તો મહત્ત્વનું રાજ્ય બની જાય છે, કારણ કે જે નોર્થ ઇસ્ટના જે રાજ્યો છે, 7 રાજ્યો, 7 સિસ્ટર આપણે જેને કહીએ છીએ, તે રાજ્યો આપણે યાદ રાખવા મહત્ત્વના છે. કારણ કે વારંવાર જીપીએસસીની પરીક્ષાને જો તમે આપી હશો તો તમને ખ્યાલ હશે વારંવાર પ્રશ્ન રાજ્યોમાંથી આવતા હોય છે અને એ વખતે વિદ્યાર્થીઓને ખૂબ જ કન્ફ્યુઝન થાય છે. તો આજે મેઘાલય રાજ્ય છે, ત્યારબાદ નાગાલેન્ડ છે, મણિપુર છે, મિઝોરમ છે, ત્રિપુરા છે, આસામ છે, અરુણાચલ છે, આ બધા રાજ્યોનું બેઝિક નોલેજ આપણી પાસે હોવું જરૂરી છે. તો મેપની અંદર તમે જોઈ શકો છો આ છે મેઘાલય, અસમની નીચે આવેલું છે મેઘાલય અને જે બાંગ્લાદેશ જોડે પણ બોર્ડર ધરાવે છે. તો તેનું પાટનગર છે, શિલોંગ છે, મુખ્યમંત્રી કોણ છે તો કોનરાડ સંઘમા એ મેઘાલયના મુખ્યમંત્રી છે. ત્યારબાદ તેના રાજ્યપાલ વર્તમાનમાં સત્યપાલ મલિકની નિમણૂક કરવામાં આવી અને આ પહેલાં કોણ હતા તો તથાગત રોય. રાજ્યનું ગઠન ક્યારે કરવામાં આવ્યું એટલે રાજ્ય ક્યારે બનાવવામાં આવ્યું, તો 21 જાન્યુઆરી 1972ના દિવસ મેઘાલય રાજ્ય નવું બનાવવામાં આવ્યું. રાષ્ટ્રીય ઉદ્યાન નેશનલ પાર્કની વાત કરવામાં આવે મિત્રો તો બાલપક્રમ જે નેશનલ પાર્ક ત્યાં આવેલું છે અને નોરકરેક, આ બંને નેશનલ પાર્ક ત્યાં આવેલા છે. નોરકરેક વારંવાર પરીક્ષામાં પૂછવામાં આવતો હોય છે એટલે યાદ રાખજો. આ ઉપરાંત મિત્રો ત્યાંની પહાડિયા જે ડુંગરા માળા છે પ્રસિદ્ધ છે, ગારો, ખાસી અને જૈંતિયા, આ જે પહાડીની અંદર વિશ્વનો સૌથી વધુ વરસાદ આ પહાડીઓની અંદર પડે છે. તેની અંદર જે ચેરાપુંજી છે અને મોસીનરમ, આ બંને જે જગ્યા જે ચેરાપુંજી અને મોસીનરમ છે ત્યાં વિશ્વનો સૌથી વધુ વરસાદ આ જગ્યાએ પડે છે. નેક્સ્ટ ક્વેશ્ચનની વાત કરીએ તો ભારતીય રેલવે મણિપુરમાં કઈ નદી પર દુનિયાનો સૌથી લાંબો ઘાટ બ્રિજ જેનું નિર્માણ કરી રહ્યું છે, ઇજાય, બરાક, તિસ્તા કે સોનાઈ. તો તાજેતરમાં ભારતીય રેલવે છે મણિપુર રાજ્યની અંદર જે ઇજાય નદી છે તેની ઉપર દુનિયાનો સૌથી લાંબો ઘાટ બ્રિજ, એનું નામ છે પ્રિયર બ્રિજનું નિર્માણ કરી રહ્યું છે. એટલે ઘાટ બ્રિજ એટલે ઘાટ ઉપર આ બ્રિજનું નિર્માણ કરી રહ્યું છે. હવે આ બ્રિજની ઊંચાઈ કેટલી છે તો 141 મીટર, કેટલી 141 મીટર આ બ્રિજની ઊંચાઈ છે. અને દુનિયાનો સૌથી લાંબો ઘાટ બ્રિજ છે એ આપણા મણિપુર રાજ્યની અંદર ઇજાય નદી ઉપર નિર્માણ પામી રહ્યું છે, એ ભારતીય રેલવે દ્વારા તેનું નિર્માણ થઈ રહ્યું છે. તો આ બ્રિજ છે એ કયા બ્રિજનો રેકોર્ડ તોડ્યો છે, તો એક બ્રિજનું નામ છે માલા રિજિકા બ્રિજ, એ જે યુરોપનો એક દેશ છે મોન્ટેગ્રો આ દેશમાં આવેલો છે. અને આ માલા રિજિકા જે બ્રિજ છે જેની ઊંચાઈ હતી 139 મીટર, હવે જે આપણો જે આજે ઇજાય નદી પર જે બ્રિજ નિર્માણ પામ્યો છે 141 મીટરનો છે, એટલે હવે દુનિયાનો સૌથી ઊંચો લાંબો ઘાટ બ્રિજ બની ગયો છે. તો કયા મણિપુર રાજ્યની અંદર ઇજાય નદી ઉપર આ બ્રિજનું નિર્માણ કરવામાં આવી રહ્યું છે. હવે મિત્રો મણિપુરની વાત છે તો મેપની અંદર તમે જોઈ શકો છો આ છે મણિપુર રાજ્ય, પાટનગર છે તેનું ઇમ્ફાલ, તેના મુખ્યમંત્રી કોણ છે તો એન બિરેન સિંહ તેના મુખ્યમંત્રી છે, ગવર્નર કોણ છે તો નજમા હેપતુલા તેના ગવર્નર છે.
હવે રાજ્યપાલનું રાજ્યનું ગઠન ક્યારે થયું હતું? તો 21 જાન્યુઆરી 1972 ના દિવસે મણિપુર રાજ્યનું ગઠન થયું હતું. એક સરોવર આવેલું છે ત્યાં, લોકતક સરોવર પ્રખ્યાત છે. આ ઉપરાંત એક નેશનલ પાર્ક આવેલું છે, કેબુલ લામજાઓ. આ નેશનલ પાર્ક પણ તે મણિપુર રાજ્યનો પ્રખ્યાત છે. મિત્રો, લોકતક સરોવર યાદ રાખજો, વારંવાર પરીક્ષામાં પૂછાય છે. અને દુનિયાનું એકમાત્ર તરતું સરોવર, એ ઊંચાઈ પર આવેલું તરતું સરોવર આ મણિપુર રાજ્યની અંદર આવેલું છે. આ ઉપરાંત મણિપુરમાં એક તહેવાર મનાવવામાં આવે છે, સાંઘાઈ તહેવાર, એ પણ પ્રખ્યાત છે. અને લાય હરોબા એ તહેવાર પણ ત્યાંનો મણિપુર રાજ્યનો ખૂબ જ પ્રખ્યાત છે. મિત્રો, બ્રિજ ઉપરથી તમારે યાદ રાખવાનું છે, વર્તમાનમાં તાજેતરના સમયની અંદર જમ્મુ કાશ્મીરમાં એક બ્રિજનું લોકાર્પણ કરવામાં આવ્યું. ભારતનો સૌથી પહેલો કેબલ સ્ટે બ્રિજ બનાવવામાં આવ્યો છે, જેનું નામ છે અંજીખાદ. અંજીખાદ બ્રિજ એ ભારતનો સૌથી પહેલો રેલવે કેબલ બ્રિજ, રેલવે બ્રિજ બનાવવામાં આવ્યો છે, જે ભારતના જમ્મુ કાશ્મીર રાજ્યની અંદર, જેનું નામ છે અંજીખાદ. આ તમારે યાદ રાખવાનું છે. એ કેબલ દ્વારા, કેબલના જે લેયર ઉપર આ આખો પુલ બનાવવામાં આવ્યો છે, જેનું નામ શું છે? તો અંજીખાદ. પછી ભારતનો પ્રથમ સ્ટેનલેસ સ્ટીલ ફૂટ ઓવર બ્રિજ બની રહ્યો છે. મહારાષ્ટ્રના મુંબઈની અંદર જે ભયંદર રેલવે સ્ટેશન છે ત્યાં બની રહ્યું છે. યાદ રાખજો, ભારતનો પ્રથમ સ્ટેનલેસ સ્ટીલ ફૂટ ઓવર બ્રિજ એ કઈ? તો ભયંદરની અંદર આ રેલવે બ્રિજનું નિર્માણ થઈ રહ્યું છે. નેક્સ્ટ ક્વેશ્ચનની વાત કરીએ તો નાગ મિસાઇલ કેરિયર નામિકા પ્રોટોટાઇપને કઈ ઓર્ડિનન્સ કમ ફેક્ટરીએ DRDL હૈદરાબાદની સાથે મળીને બનાવ્યું છે? ઓર્ડિનન્સ ફેક્ટરી કોરવા, ઓર્ડિનન્સ ફેક્ટરી કટની, કે ઓર્ડિનન્સ ફેક્ટરી કાનપુર, કે ઓર્ડિનન્સ ફેક્ટરી મેડક? તો ઓર્ડિનન્સ ફેક્ટરી જે કાનપુર છે તેણે મળી અને આ જે નામિકા નાગ મિસાઇલ જે કેરિયર છે તેને બનાવવામાં મદદ કરી છે. DRDL હૈદરાબાદ સાથે મળીને આ સંયુક્ત રીતે બનાવ્યું છે. મિત્રો, નાગ મિસાઇલની વાત કરવામાં આવે તો આ એન્ટીટેક ગાઈડ મિસાઇલ છે, તે આજે ટેન્કો ઉપર હુમલા કરવા માટે વપરાય છે. અને ભારતની અંદર આજે ટેક જે નાગ મિસાઇલનું જે નવું વર્ઝન છે, જેને હેલિના કહેવામાં આવે છે, જેનો ઉપયોગ હેલિકોપ્ટરમાંથી કરી શકાય છે. હેલિકોપ્ટરમાંથી આ મિસાઇલ છોડવામાં આવે છે ટેન્ક માટે. તો ભારતની અંદર આજે હેલિના છે, વર્તમાનમાં ખૂબ જ એ તાજેતરના સમયની અંદર લોન્ચ કરવામાં આવી હતી. તો હેલિના એ નાગ મિસાઇલનું એક વર્ઝન છે. અને તે જ પ્રમાણે આજે ઓર્ડિનન્સ ફેક્ટરી જે કાનપુર છે તેની અંદર આ એક પ્રોટોટાઇપ, નામિકાનું એક પ્રોટોટાઇપ, એક એનો ક્લોન બનાવવાની તૈયારી ચાલી રહી છે. મિત્રો, હેલિનાની વાત કરવામાં આવે તો હેલિનાનો બીજો એક પ્રકાર અમારી તાજેતરમાં જ લોન્ચ કરવામાં આવ્યો, તેનું નામ છે ધ્રુવાસ્ત્ર. એટલે યાદ રાખજો, ધ્રુવાસ્ત્ર પણ નાગનો જ, જે નાગ મિસાઇલ છે તેનો જ પ્રકાર છે. એટલે જે નાગ મિસાઇલનો એક પ્રકાર હેલિકોપ્ટરમાંથી લોન્ચ કરાય તેવી હેલિના, અને ત્યારબાદ નવું એક ધ્રુવાસ્ત્ર લોન્ચ કરવામાં આવ્યું છે. ધ્રુવાસ્ત્ર પણ એક મિસાઇલ જ છે, અને તેને કોના દ્વારા? તો DRDO દ્વારા બનાવવા, ડિફેન્સ રિસર્ચ એન્ડ ડેવલપમેન્ટ ઓર્ગેનાઇઝેશન દ્વારા આ ધ્રુવાસ્ત્રને બનાવવામાં આવ્યું છે. મિત્રો, DRDO દ્વારા તાજેતરમાં એક બીજી મિસાઇલ લોન્ચ કરવામાં આવી છે, જેનું નામ છે પ્રણાશ. પ્રણાશ, પ્રણાશ કોની જગ્યાએ લેશે? તો પ્રણાશ છે એ પ્રહારની જગ્યાએ લેશે. કોની? પ્રહારની જગ્યાએ લેશે. અને તે પ્રહાર જે છે એ તેની જગ્યાએ હવે પ્રણાશ લેશે. તો પ્રણાશની જે મારક ક્ષમતા કેટલી છે? તો 200 કિલોમીટર. યાદ રાખજો, 200 કિલોમીટર જેટલી તેની મારક ક્ષમતા છે. અને આ DRDO દ્વારા લોન્ચ બનાવવામાં આવી છે. તો મિત્રો, આઈ હોપ તમને વિડીયો ગમ્યો હશે. જો વિડીયો ગમ્યો હોય તો કિશ્વ કરિયર એકેડેમી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક, અને તમારા મિત્રોમાં સોશિયલ મીડિયા પ્લેટફોર્મ વોટ્સએપ, ટેલિગ્રામ પર વિડીયોને શેર કરજો. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.